फ्रेंड्स एज्युकेशन अपडेट चेनल में हूँ आशीष वाघेला आप सौનું हार्दिक स्वागत करूँ छूँ। मित्रों આપણે જે બંધારણની જે સિરીઝ ચાલુ છે એની અંદર મિત્રો આ પાર્ટ નંબર 11 જે મિત્રો ખૂબ જ મહત્વના જે પ્રશ્નો છે બંધારણના એ કાઢવાનો પ્રયત્ન કર્યો છે। તો જોઈએ પહેલો પ્રશ્ન, લોકસભામાં ગણપૂર્તિ એટલે કે મિત્રો કોરમના અભાવમાં લોકસભાના અધ્યક્ષ શું કરી શકે છે? મિત્રો જ્યારે મિત્રો લોકસભામાં આપણને ખબર છે મિત્રો 1/10 એટલે કે 10% મિત્રો છે એ કોરમ જરૂરી છે, તો એ 10% કોરમ ન હોય તો લોકસભાના અધ્યક્ષ શું કરી શકે છે? મિત્રો તો લોકસભાના અધ્યક્ષ છે મિત્રો ગૃહનું સ્થગન કરી શકે છે। ઓપ્શન એ આપણો સાચો જવાબ છે, ગૃહનું સ્થગન। બીજો પ્રશ્ન છે, લોકસભાના મહાસચિવની નિમણૂક કોણ કરે છે? મિત્રો તો લોકસભાના જે મહાસચિવ હોય છે મિત્રો નિમણૂક કરે છે લોકસભાના અધ્યક્ષ। આપણો ઓપ્શન એ છે એ સાચો જવાબ છે। ત્રીજો પ્રશ્ન, લોકસભાના અધ્યક્ષને પોતાનું પદ ક્યારે છોડવું પડે છે? મિત્રો લોકસભાના અધ્યક્ષને પોતાનું પદ ક્યારે છોડવું પડે છે? બધા મિત્રો ઓપ્શન જોઈએ તો પણ વધારે ખબર પડશે। રાષ્ટ્રપતિની ઈચ્છા અનુસાર, એ તો ખોટી વાત છે। આગામી લોકસભાના ગઠન પછી, નવી લોકસભાના અધ્યક્ષની ચૂંટણી થાય ત્યારબાદ, કે વડાપ્રધાનની ઈચ્છા અનુસાર? તો વડાપ્રધાનની ઈચ્છા અનુસાર એનો આવે, રાષ્ટ્રપતિની ઈચ્છા અનુસાર એનો, નવી લોકસભાના અધ્યક્ષની ચૂંટણી થાય ત્યારબાદ નહીં। મિત્રો આની અંદર ઓપ્શન બી જવાબ સાચો છે। આગામી લોકસભાના ગઠન પછી છે મિત્રો લોકસભાના અધ્યક્ષને પોતાનું પદ છોડવું પડે છે। આગામી લોકસભાના ગઠન પછી, ઓપ્શન બી આપણો સાચો જવાબ છે। ચોથો પ્રશ્ન જોઈએ, લોકસભામાં પ્રત્યેક રાજ્યનું પ્રતિનિધિત્વ કોને આધારિત હોય છે? લોકસભામાં પ્રત્યેક રાજ્યનું પ્રતિનિધિત્વ કોને આધારિત હોય છે? ઓપ્શન એ આપેલો છે ભૂભાગના આધારે, ઓપ્શન બી આપેલો છે જનસંખ્યાના આધારે, અને ઓપ્શન સી આપેલું છે એ અને બી બંને। તો મિત્રો આની અંદર જવાબ આવશે એ અને બી બંને, કારણ કે લોકસભાના પ્રત્યેક રાજ્યનું પ્રતિનિધિત્વ છે મિત્રો એ ભૂભાગના આધારે પણ નક્કી થાય છે અને જનસંખ્યાના આધારે પણ નક્કી થાય છે। બંને જવાબ છે તે સાચા છે। ઓપ્શન બી અને ઓપ્શન સી છે બંને સાચા, સોરી ઓપ્શન અ અને ઓપ્શન બ બંને સાચા છે, ભૂભાગના આધારે અને જનસંખ્યાના આધારે। પાંચમો પ્રશ્ન છે, વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યના પ્રશ્ન પૂછવાની કોણ ના પાડી શકે છે? મિત્રો વિધાનસભા છે મિત્રો એની અંદર મિત્રો હેલો ફ્રેન્ડ્સ, પ્રશ્નમાં વાત કરેલી છે કે વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યને પ્રશ્ન પૂછવાની કોણ ના પાડી શકે છે? તો એ પ્રશ્ન પૂછવા એના મિત્રો છે ઓપ્શન બી આપણો સાચો જવાબ છે, સ્પીકર ના પાડી શકે છે। એટલે જે તે ગૃહના મિત્રો અધ્યક્ષ હોય છે એ જ તે છે એ પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યને પ્રશ્ન પૂછવા એ ના પાડી શકે છે। આવી રીતે મિત્રો લોકસભામાં કીધું હોય, લોકસભામાં પ્રશ્નકાળ દરમિયાન પ્રશ્ન પૂછવાનું કોણ ના પાડી શકે છે? મિત્રો તો સ્પીકર ના પાડી શકે છે, એટલે કે જે તે ગૃહના અધ્યક્ષ ના પાડી શકે છે। એના પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો, કોઈ વિધેયક પર સંસદના પ્રત્યેક સદનમાં કુલ કેટલા વાંચન હોય છે? કોઈ વિધેયક પર સંસદના પ્રત્યેક સદનમાં કુલ કેટલા વાંચન હોય છે? મિત્રો તો કુલ 3 વાંચન હોય છે। કેટલા મિત્રો? ઓપ્શન ક આપણો સાચો જવાબ છે। સાતમો પ્રશ્ન, નિમ્ન વિધેયકોમાંથી કયા એકનું ભારતીય સંસદમાં બંને સદનો દ્વારા અલગ અલગ વિશેષ બહુમતથી પસાર કરવું આવશ્યક છે? તો મિત્રો નીચે વિધેયકોમાંથી એવું કયું એક વિધેયક છે મિત્રો એ સંસદના બંને સદનો દ્વારા અલગ અલગ વિશેષ બહુમતીથી પસાર કરવું આવશ્યક છે? મિત્રો એ મિત્રો છે વિત્ત વિધેયક। કેવું છે મિત્રો? વિત્ત વિધેયક। આપણે એ પહેલાં મિત્રો વાત થઈ હતી, કમેન્ટમાં મને જણાવવાનું કીધું હતું મિત્રો, મેં તમને જણાવવાનું કીધું હતું પાર્ટ 10ની અંદર કે વિત્ત વિધેયક એટલે શું મિત્રો અને ધન વિધેયક એટલે શું મિત્રો, તો ખાસ યાદ રાખી લો અત્યારે। વિત્ત વિધેયક એટલે મિત્રો નાણાકીય ખરડો થાય મિત્રો જે 117 અંતર્ગત છે, અને ધન વિધેયક એટલે મિત્રો નાણાં ખરડો થાય એ 110 અંતર્ગત છે। ફરી એકવાર મિત્રો રિવિઝન કરું છું, ખાસ યાદ રાખો। અને મિત્રો અહીંયા જે આપણો 7મો પ્રશ્ન છે એનો જવાબ છે મિત્રો ભારતીય સંસદના બંને સદનો દ્વારા અલગ અલગ વિશેષ બહુમતથી પસાર કરવું આવશ્યક છે વિધેયક, એ વિધેયક છે મિત્રો વિત્ત વિધેયક, જેને નાણાકીય ખરડો કહેવામાં આવે છે। કેવો ખરડો મિત્રો? નાણાકીય ખરડો। નાણાકીય ખરડો મિત્રો અનુચ્છેદ 117 અંતર્ગત છે। અને મિત્રો ધન વિધેયક એટલે શું થાય મિત્રો? ધન વિધેયક એટલે નાણાં ખરડો થાય, નાણાં ખરડો મિત્રો અનુચ્છેદ 110 અંતર્ગત આપવામાં આવેલો છે। અહીં આપણો જવાબ મિત્રો બને સાચો બી, વિત્ત વિધેયક। 8મો પ્રશ્ન જોઈએ, સંચિત નિધિમાંથી ધન કાઢવા માટે કયા વિધેયકને પસાર કરવામાં આવે છે? મિત્રો તો સંચિત નિધિમાંથી ધન કાઢવું મિત્રો તો વિનિયોગ વિધેયક પસાર કરવામાં આવે છે। કયું મિત્રો? વિનિયોગ વિધેયક। આપણો ઓપ્શન એ જવાબ આપણો સાચો છે, વિનિયોગ વિધેયક। 9મો પ્રશ્ન, સંસદના એક સદન દ્વારા પસાર કરેલ એક વિધેયક બીજા સદન દ્વારા કેટલા દિવસ સુધી પોતાની પાસે રહેવા દીધા પછી પણ રાષ્ટ્રપતિ તેના પર વિચાર માટે સંસદનું સંયુક્ત સત્ર બોલાવી શકે છે? મિત્રો
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ખાસ યાદ રાખો મિત્રો. સંસદના એક સદન દ્વારા પસાર કરાયેલા એક વિધેયક બીજા સદન દ્વારા કેટલા દિવસ સુધી પોતાની પાસે રહેવા દીધા પછી પણ રાષ્ટ્રપતિ તેના પર વિચાર માટે સંસદનું સંયુક્ત સત્ર બોલાવી શકે છે મિત્રો? તો મિત્રો 6 મહિના સુધી છે મિત્રો સંસદના એક સદન દ્વારા પસાર કરાયેલ વિધેયક બીજા સદન દ્વારા 6 મહિના મિત્રો, કેટલા મિત્રો? 6 મહિના સુધી છે મિત્રો પોતાની પાસે રહેવા દીધા પછી પણ રાષ્ટ્રપતિ છે સંયુક્ત બેઠક છે મિત્રો સંસદની બોલાવી શકે છે મિત્રો. અને આપણને ખબર હોવી જોઈએ સંસદની અંદર 3 વસ્તુનો સમાવેશ થાય: રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભા. સંસદને મિત્રો સંસદની પણ કલમ ખબર હોવી જોઈએ 79, કઈ મિત્રો? સંસદ અનુચ્છેદ 79 છે. પછી મિત્રો રાજ્યસભા છે 80 છે અને લોકસભા છે 81 અનુચ્છેદ અંતર્ગત આવે છે. આનો જવાબ મિત્રો બને છે 9મો પ્રશ્ન 6 મહિના. 10મો પ્રશ્ન, સંસદના બંને સદનો દ્વારા પસાર વિધેયકને કયા અનુચ્છેદ હેઠળ રાષ્ટ્રપતિની મંજૂરી માટે મોકલવામાં આવે છે મિત્રો? સંસદના બંને સદનો દ્વારા મિત્રો જે વિધેયક પસાર થાય એ વિધેયકને કયા અનુચ્છેદ હેઠળ રાષ્ટ્રપતિની મંજૂરી માટે મોકલવામાં આવે છે મિત્રો? તો અનુચ્છેદ 111 અંતર્ગત છે મંજૂરી માટે મોકલવામાં આવે છે. કયા અંતર્ગત મિત્રો? અનુચ્છેદ 111 અંતર્ગત મંજૂરી માટે મોકલવામાં આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ખાસ યાદ રાખો. સંસદના બંને સદનો દ્વારા પસાર વિધેયકને 111 અનુચ્છેદ અંતર્ગત રાષ્ટ્રપતિની મંજૂરી માટે મોકલવામાં આવે છે. 11મો પ્રશ્ન જોઈએ, બંધારણના કયા અનુચ્છેદમાં સંસદના સામાન્ય વિધેયક એટલે કે ખરડા અંગે જોગવાઈ કરવામાં આવી છે મિત્રો? મિત્રો સામાન્ય વિધેયકની વાત થયેલી છે મિત્રો અનુચ્છેદ 107 અંતર્ગત. અનુચ્છેદ 107 અંતર્ગત સામાન્ય વિધેયકની વાત થયેલી છે મિત્રો. એ પહેલાં પણ મિત્રો મેં તમને કીધું હતું સામાન્ય વિધેયક યાદ રાખવાનું છે, ધન વિધેયક યાદ રાખવાનું છે અને વિત્ત વિધેયક યાદ રાખવાનું છે. સામાન્ય વિધેયક મિત્રો અનુચ્છેદ 107 અંતર્ગત આવે છે, જ્યારે મિત્રો ધન વિધેયક 110 અંતર્ગત આવે છે અને વિત્ત વિધેયક મિત્રો 117 અંતર્ગત આવે છે. આપણે એમ વાત કરીએ કે સામાન્ય વિધેયક 107, નાણાં ખરડો 110 અને નાણાકીય ખરડો 117. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, યાદ રાખજો મિત્રો. સામાન્ય વિધેયક 107 અંતર્ગત આવે છે. ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે. 12મો પ્રશ્ન જોઈએ, ધન વિધેયકને પસાર કરવા માટે વિશેષ પ્રક્રિયાની જોગવાઈ કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવી છે મિત્રો? ધન વિધેયકને પસાર કરવા માટે વિશેષ પ્રક્રિયાની જોગવાઈ મિત્રો અનુચ્છેદ 109 અંતર્ગત કરવામાં આવી છે. કયા અનુચ્છેદ અંતર્ગત મિત્રો? અનુચ્છેદ 109 અંતર્ગત કરવામાં આવેલી છે. 13મો પ્રશ્ન, નાણાકીય ખરડો સંસદના કયા ગૃહમાં પ્રસ્તુત કરવામાં આવે છે મિત્રો? નાણાકીય ખરડો છે મિત્રો સંસદના લોકસભાના ગૃહમાં, લોકસભાનું જે ગૃહ છે મિત્રો નીચલું ગૃહ એમાં પ્રસ્તુત કરવામાં આવે છે. નાણાકીય ખરડો અનુચ્છેદ 117 અંતર્ગત આવે છે, એ પણ ખબર હોવી જોઈએ. અને લોકસભામાં મિત્રો છે એ પ્રસ્તુત કરવામાં આવે છે. આપણો જવાબ અહીં સાચો પડે છે મિત્રો ઓપ્શન એ. 14મો પ્રશ્ન જોઈએ, અંદાજપત્ર કે નાણાં ખરડાને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે મિત્રો? અંદાજપત્ર કે નાણાં ખરડાને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે મિત્રો? તો અંદાજપત્રક કે નાણાં ખરડાને અન્ય મિત્રો નાણાકીય નિવેદન તરીકે ઓળખવામાં આવે છે. એના તરીકે મિત્રો નાણાકીય નિવેદન તરીકે. ઓપ્શન બી આપણો સાચો જવાબ છે. એના પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો, નીચેનામાંથી ભારતના બંધારણનો કયો અનુચ્છેદ એવી જોગવાઈ કરે છે કે નાણાં વિધેયક રાજ્યસભામાં રજૂ ન થઈ શકે મિત્રો? નાણાં વિધેયક રાજ્યસભામાં રજૂ ન થઈ શકે મિત્રો. તો આવું કયા મિત્રો અનુચ્છેદમાં જોગવાઈ કરેલ છે કે નાણાં વિધેયક રાજ્યસભામાં ન રજૂ થઈ શકે, લોકસભામાં જ રજૂ થઈ શકે મિત્રો? તેવું મિત્રો ઓપ્શન એની અંદર આપેલું છે 109(1) અંતર્ગત મિત્રો એ વાત થયેલી છે કે નાણાં વિધેયક રાજ્યસભામાં જ રજૂ થઈ શકે. 109(1) અંતર્ગત આપેલું છે મિત્રોના જીપીએસસીની મુખ્ય પરીક્ષા 2016 પૂછાઈ ગયેલું છે કે નાણાં વિધેયક હોય તો રાજ્યસભામાં રજૂ ન થઈ શકે. 109(1) અંતર્ગત મિત્રો. 16મો પ્રશ્ન જોઈએ, સ્વતંત્ર ભારતનું પ્રથમ બજેટ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું મિત્રો? સ્વતંત્ર ભારતનું પ્રથમ બજેટ છે મિત્રો, સ્વતંત્ર ભારતની વાત થયેલી છે એટલે મિત્રો પ્રથમ બજેટ છે ષણમુખમ શેટ્ટી દ્વારા છે મિત્રો રજૂ કરવામાં આવેલું હતું. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. 17મો પ્રશ્ન જોઈએ, ગણતંત્ર ભારતનું પ્રથમ બજેટ કોણે રજૂ કર્યું હતું મિત્રો? તો ગણતંત્ર ભારતનું પ્રથમ બજેટ છે મિત્રો જ્હોન મથાઈએ રજૂ કર્યું હતું મિત્રો. બંને પ્રશ્નો યાદ રાખીશું. સ્વતંત્ર ભારતનું પ્રથમ બજેટ કોણે રજૂ કર્યું હતું? તો એ ષણમુખમ શેટ્ટી. અને ગણતંત્ર ભારતનું પ્રથમ બજેટ છે જ્હોન મથાઈએ રજૂ કર્યું હતું. ઓપ્શન ક આપણો સાચો જવાબ છે. 18મો પ્રશ્ન, બંધારણના કયા અનુચ્છેદમાં વિનિયોગ વિધેયકની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો? તો બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત વિનિયોગ વિધેયકની જોગવાઈ કરવામાં આવેલ છે મિત્રો? 114 અંતર્ગત છે મિત્રો વિનિયોગ વિધેયકની જોગવાઈ કરવામાં આવેલ છે. વિનિયોગ વિધેયક
14 મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન ખાસ યાદ રાખજો વિનિયોગ વિધેયક 114 ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે। અહીં મિત્રો જે આપેલું છે વિનિયોગ વિધેયક છે એ પહેલાં આપણે એક વિધેયક આવી ગયું મિત્રો એ કયું હતું સામાન્ય વિધેયક। સામાન્ય વિધેયક મિત્રો હતું એ 107 અંતર્ગત હતું અને વિનિયોગ વિધેયક એ કયા અનુચ્છેદ અંતર્ગત છે મિત્રો જે હમણાં આપણે વાત થયેલી છે વિનિયોગ વિધેયક છે મિત્રો તે અનુચ્છેદ 114 અંતર્ગત હતું અને સામાન્ય વિધેયક છે મિત્રો એ અનુચ્છેદ 107 અંતર્ગત હતું। તો ખાસ મિત્રો યાદ રાખજો વિનિયોગ વિધેયક 114 સામાન્ય વિધેયક 107। તો અહીં આપણો જવાબ બને છે ડી ઓપ્શન ડી છે મિત્રો વિનિયોગ વિધેયક 114। 19નો પ્રશ્ન જ્યાં સુધી બજેટ વિનિયોગ ખરડા સ્વરૂપે પસાર ન થાય ત્યાં સુધી દેશનો વહીવટ ચલાવવા સરકાર બજેટનો 1/6 ભાગ સ્પેશકીના રૂપમાં લોકસભાની મંજૂરીથી મેળવવા જે ખરડો રજૂ કરે છે મિત્રો તેને શું કહેવામાં આવે છે જે ખરડો રજૂ થાય છે તેને શું કહેવામાં આવે છે મિત્રો એ અહીં આપણે કીધેલું છે। તો જોઈએ મિત્રો આપણે વાત થયેલી છે એ પ્રમાણે ઉપર વાત કરેલી છે મિત્રો જેને શું કહેવાય છે વિનિયોગ વિધેયક મિત્રો। તો મિત્રો જ્યાં સુધી બજેટ ખરડા સ્વરૂપે જ્યાં સુધી બજેટ છે મિત્રો એ ખરડા સ્વરૂપે પસાર ન થાય ત્યાં સુધી દેશનો વહીવટ ચલાવવા સરકાર બજેટનો 1/6 ભાગ પેશકીના રૂપમાં લોકસભાની મંજૂરીથી મેળવવા જે ખરડો રજૂ કરે છે તેને મિત્રો વિનિયોગ વિધેયક કહેવામાં આવે છે અને વિનિયોગ વિધેયક મિત્રો 114 અંતર્ગત આવે છે। અહીં આપણને એક અનુચ્છેદ આપેલો છે મિત્રો તો 114 આપણો જવાબ બનશે ઓપ્શન ક આપણો સાચો જવાબ છે। 20મો પ્રશ્ન જોઈએ ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં કેન્દ્રમાં લેખાનુદાનની જોગવાઈ કરવામાં આવી છે ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં કેન્દ્રમાં લેખાનુદાનની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો તો લેખાનુદાનની જોગવાઈ મિત્રો છે અનુચ્છેદ 116 અંતર્ગત છે મિત્રો અનુચ્છેદ 116 અંતર્ગત કેન્દ્રમાં લેખાનુદાનની જોગવાઈ કરવામાં આવેલી છે મિત્રો એને ઇંગ્લિશમાં કહે છે વોટ ઓન અકાઉન્ટ શું કહેવામાં આવે છે વોટ ઓન અકાઉન્ટ એટલે લેખાનુદાન 116 અંતર્ગત ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે। 21મા પ્રશ્નની વાત કરીએ મિત્રો પછી 21મો પ્રશ્ન બજેટ કેન્દ્રમાં કયા ગૃહમાં રજૂ થાય છે મિત્રો તો બજેટ કેન્દ્રમાં છે મિત્રો લોકસભામાં રજૂ થાય છે ઓપ્શન એ આપણો સાચો જવાબ છે। બજેટને ખરડાનું સ્વરૂપ આપી ગૃહમાં પસાર કરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે મિત્રો બજેટને ખરડાનું સ્વરૂપ આપી ગૃહમાં પસાર કરવામાં આવે છે મિત્રો એને વિનિયોગ વિધેયક એટલે કે મિત્રો વિનિયોગ ખરડો કહેવામાં આવે છે મિત્રો વિનિયોગ ખરડો ઓપ્શન એ આપણો સાચો જવાબ છે। 23મો પ્રશ્ન ભારતની સંચિત નિધિ પર ભારિત સંજ્ઞાનો ઉલ્લેખ કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવ્યો છે ભારતની સંચિત નિધિ પર ભારિત સંજ્ઞાનો ઉલ્લેખ ભારતની સંચિત નિધિ પર ભારિત સંજ્ઞાનો ઉલ્લેખ કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવેલો છે મિત્રો તો અનુચ્છેદ મિત્રો અહીં મિત્રો જુઓ તો મિત્રો બધામાં 112 આપેલા છે તો મિત્રો આની અંદર સંચિત નિધિ પર ભારિત સંજ્ઞાનો ઉલ્લેખ 112(3) અંતર્ગત કરવામાં આવેલ છે ઓપ્શન બી આપણો સાચો જવાબ છે 112(3) અંતર્ગત। 24મો પ્રશ્ન જોઈએ કોની ભલામણથી અનુદાન માંગ લોકસભામાં પ્રસ્તુત કરવામાં આવે છે મિત્રો તો રાષ્ટ્રપતિની ભલામણથી અનુદાન માંગ લોકસભામાં પ્રસ્તુત કરવામાં આવે છે ઓપ્શન ક આપણો સાચો જવાબ છે। 25મો પ્રશ્ન અંદાજપત્ર કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે મિત્રો અંદાજપત્ર કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે મિત્રો અંદાજપત્ર છે મિત્રો નાણાં ખાતા દ્વારા તૈયાર કરવામાં આવે છે અંદાજપત્ર છે મિત્રો કયા ખાતા દ્વારા તૈયાર કરવામાં આવે છે નાણાં ખાતા દ્વારા તૈયાર કરવામાં આવે છે ઓપ્શન ક આપણો સાચો જવાબ છે। 26મો પ્રશ્ન જોઈએ કેન્દ્રના બજેટના સંદર્ભમાં નીચેના કયા બિન યોજના ખર્ચની અંતર્ગત આવે છે મિત્રો કેન્દ્રના બજેટના સંદર્ભમાં નીચેના કયા બિન યોજનાકીય ખર્ચની અંતર્ગત આવે છે મિત્રો તો જોઈએ રક્ષા વ્યય વ્યાજ ચૂકવણી વેતન અને પેન્શન અને ગ્રાન્ટ તો મિત્રો આ બધા છે મિત્રો એ બિન યોજના ખર્ચની અંતર્ગત આવે છે રક્ષા વ્યય છે વ્યાજ ચૂકવણી છે વેતન અને પેન્શન છે અને ગ્રાન્ટ છે ઓપ્શન ક આપણો સાચો જવાબ છે 1 2 3 અને 4 બધા આવશે મિત્રો બિન યોજનાકીય ખર્ચમાં। 27મો પ્રશ્ન ખર્ચની કોઈ વિશેષ માંગ સાથે જોડાયેલ નીતિની ખર્ચની કોઈ વિશેષ માંગ સાથે જોડાયેલ નીતિથી અસહમતિ વ્યક્ત કરવા માટે કયો કાપ મૂકવામાં આવે છે મિત્રો ખર્ચની કોઈ વિશેષ માંગ સાથે જોડાયેલી નીતિથી મિત્રો પોઈન્ટને પકડો નીતિથી અસહમતિ વ્યક્ત કરવા માટે કયો કાપ મૂકવામાં આવે છે મિત્રો તો નીતિ કાપ મૂકવામાં આવે છે ઓપ્શન બી આપણો સાચો જવાબ છે નીતિ કાપ। ખર્ચમાં ઘટાડો કરવા માટે કયો કપાત પ્રસ્તાવ મૂકવામાં આવે છે તો ખર્ચનો ઘટાડો કરવા માટે મિત્રો મિત વ્યયતા કાપ મૂકવામાં આવે છે ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે મિત વ્યયતા કાપ।
29નો પ્રશ્નની વાત કરીએ. એવી દરખાસ્ત કે જેના વડે માગણીની રકમનો ઘટાડો ₹1 કરવામાં આવે તેને શું કહેવામાં આવે છે? એવી દરખાસ્ત કે જેના વડે માગણીની રકમ છે મિત્રો એ ઘટાડો કેટલો કરવામાં આવે છે? ₹1નો ઘટાડો કરવામાં આવે છે એને મિત્રો નીતિકાપ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? નીતિકાપ. ઓપ્શન બી આપણો સાચો જવાબ છે, નીતિકાપ. 30નો પ્રશ્ન. અંદાજપત્રી અભિગમ કે જેમાં નિર્દિષ્ટ સાધનોનો ઉપયોગ સેવાઓના ઉત્પાદન સાથે સંકળાયેલ હોય તેને શું કહેવામાં આવે છે? અંદાજપત્રી અભિગમ કે જેના નિર્દિષ્ટ સાધનોનો ઉપયોગ સેવાઓના ઉત્પાદન સાથે સંકળાયેલ હોય તેને શું કહેવામાં આવે છે મિત્રો? તો મિત્રો એનો ઓપ્શન ડી પ્રમાણે કામગીરી આધારિત અંદાજપત્ર કહેવામાં આવે છે. અંદાજપત્રી અભિગમ કે જેના નિર્દિષ્ટ સાધનોનો ઉપયોગ સેવાઓના ઉત્પાદન સાથે સંકળાયેલ હોય તેને કામગીરી આધારિત અંદાજપત્ર કહેવામાં આવે છે. ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે મિત્રો. જો મિત્રો તમને આ પ્રશ્ન ગમ્યા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો જેથી મિત્રો તમને આવનારી અપડેટ સમયસર મળતી રહે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.